Dear student, today we are discussing about the oxidation state. The variability of oxidation state is a characteristic of transition element. Transition element છે એના oxidation number માં variability આવે છે. Arise out of and reason incompleted the d orbital. D orbital totally complete hoti nahi. D1 to D9 is complete kevai. I think ma complete thai jay. Etle ma variation nahi. Zn plus 2 absent. Yes, away there. Oxidation state differ from each other by unity. Yes, vanadium chain 20. Scandium, titanium, vanadium. After argon, 4s2, 3d3, so it gives plus 1, plus 2, plus 3, plus 4, 2, 3, 4, and 5. Oxidation number, Roman digit 5 means oxidation number 5. This is in contrast with the variability oxidation state of non-transition element, where oxidation state normally differ by unit of 2. હવે s બ્લોકનું એલિમેન્ટ હોય તો તેની વેલેન્સી ઓક્સિડેશન નંબર પ્લસ 1 કે પ્લસ 2 હોય છે, ત્યારે ડી બ્લોકમાં ઘણું બધી વેરિએશન આવે છે. એન ઇન્ક્રીઝિંગ ફીચર ઇન ધ વેરિએબિલિટી ઓફ ઓક્સિડેશન સ્ટેટસ ઓફ ધ ડી બ્લોક એલિમેન્ટ ઇઝ નોટિસ એમોંગ ધ ગ્રુપ. ગ્રુપ નંબર 4 થ્રુ 10, એટલે ગ્રુપ નંબર 4 થી 10 માં જઈએ. ઇન ધ ડી બ્લોક ગ્રુપ નંબર 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ટુ 12. નાવ 4 ટુ 10. એના જે એલિમેન્ટ્સ છે ડી બ્લોક ઇન ગ્રુપ નંબર 6, પર્ટિક્યુલરલી ગ્રુપ નંબર 6 માં આપણે જઈએ, તેના એલિમેન્ટ્સ છે મોલિબ્લેડિનમ, ટંગસ્ટન, ક્રોમિયમ gives plus 6 oxidation state. Chromium, molybdenum and tungsten plus 6 oxidation state wala compound aape chhe. Found to be more stable. Aa badha more stable chhe. Thus chromium in the form of dichromate. Etle chromium no dichromate chhe. Cr2O7-2, એમાં ઓક્સિડેશન નંબર ઇઝ પ્લસ 6 ઓફ ક્રોમિયમ. ઇન ધ એસિડિક મીડિયમ K2Cr27, Na2Cr27, ઇન ધ એસિડિક મીડિયમ વિચ ઇઝ અ સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ, એટલે પોતાનું રિડક્શન થાય, ઇટસેલ્ફ એક્સપિરિયન્સિસ રિડક્શન, બીજાનું ઓક્સિડેશન કરશે. સો ડાયક્રોમેટ means Cr2O7-2 ion is a strong oxidizing agent, whereas molybdenum trioxide, tungsten trioxide having plus 6 oxidation number are not oxidizing agent. They oxidizing agent nahi. High oxidation state ni baat thai group number 6 ma. હવે આપણે લોએસ્ટ ઓક્સિડેશન નંબર, લો ઓક્સિડેશન સ્ટેટિસ આર ફાઉન્ડ વેન એ કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ હેઝ લિગેન્ડ. આપણે ગણી ગયા કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ, કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ, મેટલ વેન એ કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ ઇઝ લિગેન્ડ કેપેબલ ઓફ 5 એક્સેપ્ટર character in addition to the sigma bonding. For example, આપણે synergic bond જોઈ ગયા હતા. In the carbonyl, carbon nickel ને electron pair donate કરી sigma bond form કરે, પછી આની જે vacant છે એમાંથી આ electron gain કરે, એટલે synergic bond. એમાં oxidation number 0 હોય છે અને stable છે. Nickel iron penta carbonyl iron tetracarbonyl nickel are 0. The oxidation state of nickel and iron is 0.
Now question number 8.3. એટલે લોએસ્ટ ઓક્સિડેશન નંબર 0 પણ હોય એટલે એવું નથી અને ત્યારે સ્ટેબલ હોય છે પણ 0 ઓક્સિડેશન સ્ટેટ વિથ ઓન્લી લિગેન્ડ્સ લાઈક કાર્બોનિલ વેર પાઈ બોન્ડ એક્સેપ્ટર હોય પાઈ ઇલેક્ટ્રોન એક્સેપ્ટર હોય છે ત્યારે સ્ટેબલ ઓક્સિડેશન સ્ટેટ 0 પણ જોવા મળે છે નેમ એ ટ્રાન્ઝિશન એલિમેન્ટ વિચ ડઝ નોટ એક્ઝિબિટ વેરિયેબલ ઓક્સિડેશન સ્ટેટ એટલે એવું કયું એલિમેન્ટ છે કે ઓક્સિડેશન સ્ટેટ એક કરતાં વધારે હોતા નથી સો સ્કેડિયમ 21 નંબર આર્કોન 18 4s2 એન 3d1 સ્કેડિયમ +1 +2 ઇઝ નોટ ફાઉન્ડ એની કમ્પાઉન્ડ ઇઝ નોટ પોસિબલ સ્કેડિયમ ગીવ્સ ઓનલી +3 હેવિંગ કમ્પાઉન્ડ લાઈક સ્કેડિયમ ક્લોરાઇડ સ્કેડિયમ ઓક્સાઇડ લાઈક ધીસ સો આન્સર ઇઝ સ્કેડિયમ એટલે ટિકેનિયમ ને +2 +3 +4 એમ તો ડી બ્લોકમાં કયું એલિમેન્ટ છે ઓક્સિડેશન સ્ટેટ એક કરતાં વધારે હોતો નથી તો એ સ્કેડિયમ આવશે નાવ ઇન્ડેક્સ ક્વેશ્ચન વિચ ઓફ ધ 3D સિરીઝ ઓફ ટ્રાન્ઝિશન મેટલ એક્ઝિબિટ ધ લાર્જેસ્ટ નંબર ઓફ ઓક્સિડેશન સ્ટેટિસ એન્ડ વાય મેંગેનીઝ યસ હિયર મેંગેનીઝ યસ મેંગેનીઝ એક્ઝિબિટ મેક્સિમમ નંબર ઓફ ઓક્સિડેશન સ્ટેટિસ +2 to +7 The electronic configuration of manganese, the atomic number of manganese is 25, after argon 4s2 3d5, there are 7 electrons, 2 in 4s and 5 in 3d, all the 5 electrons present in 3d are unpaired, and energy difference in 3d and 4s is small, 4s and 3d mean energy difference less. All the D has one unpaired electron, in 4s there are two, energy difference negligible che, like easily losing or sharing 7 electrons, thereby losing or sharing with more electrons, negative element, manganese can exhibit all the oxidation status from +2 to +7. એટલે કયું એલિમેન્ટ મેક્સિમમ ઓક્સિડેશન નંબર આપે તેમાં મેંગેનીઝ આવશે યસ યર ઇન્ડેક્સ ક્વેશ્ચન ઓવર નાવ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ અબાઉટ અવર ન્યૂ પોઈન્ટ સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ When is the standard electrode potential? Everybody knows reduction potential. Whenever +2 / m means metal +2 ion gains 2 electron and convert into metal, this is reduction and value of it is the reduction potential. Yes. જ્યારે કોઈ ચોખવટ ના કરે સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ એટલે રિડક્શન જ હોય ઓક્સિડેશન હોય તો ચોખવટ કરશે ઇન ટેબલ 8.4 કન્ટેન્સ ધ થર્મો કેમિકલ પેરામીટર્સ રિલેટેડ ટુ ધ ટ્રાન્સફોર્મેશન ઓફ ધ સોલિડ મેટલ એટમ ટુ m+2 ion ઇન સોલ્યુશન ઇન ધ સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોન પોટેન્શિયલ તો ઓબ્ઝર્વ વેલ્યુ ઓફ reduction potential in those calculated using the data of table 8.4 are compared in figure 8.4 yes some data is given we discussed in our table number 8.4 reduction potential the unique behavior of copper હવે શું કહેવા માંગે તમને કહું
thermochemical parameters, so let's say this reduction potential in transformation of the solid metal atoms to M plus 2 ion in solution and their standard electrode potential, the observed value and thus calculated, એટલે એનું કમ્પેરિઝન આપેલું છે, ઓબ્ઝર્વ વેલ્યુ, હવે થિયરેટિકલ વેલ્યુ, કેલ્ક્યુલેટેડ એટલે કે થિયરેટિકલ વેલ્યુ અને ઓબ્ઝર્વ એટલે કે પ્રેક્ટિકલ વેલ્યુ, એટલે થિયરેટિકલ વેલ્યુ રિડક્શન પોટેન્શિયલની અને કેલ્ક્યુલેટેડ વેલ્યુ, એ બેનું કમ્પેરિઝન ગિવન છે. યુ કેન સી હિયર અવર ફર્સ્ટ સિરીઝ ઓફ ટ્રાન્ઝિશન મેટલ્સ, એમાં ટિટેનિયમ, વેનેડિયમ, ક્રોમિયમ, મેંગેનીઝ, આયર્ન, કોબાલ્ટ, નિકલ, કોપર, ઝિંક, કેલ્ક્યુલેટેડ એટલે કે થિયોરેટિકલ વેલ્યુ, ઓબ્ઝર્વ એટલે કે પ્રેક્ટિકલી ડિરાઇવ્ડ વેલ્યુ. હિયર ફોર ટિટેનિયમ બોથ આર સેમ, નિયર અબાઉટ -1.5 Ti plus 2 gains 2 electron convert titanium, so reduction potential near about -1.5. For vanadium, which is between -1.5 and -1, 1.23 round about. For chromium, both are same, -0.79, here is 1.33 round about. For manganese, આયર્ન માં સેમ છે, -0.44 ફોર આયર્ન. Fe પ્લસ 2 ગેન્સ 2 ઇલેક્ટ્રોન કન્વર્ટ ઇન ટુ Fe, -0.44 વેલ્યુ, યસ લાઈક ધીસ. બટ હિયર ઇન કોબાલ્ટ કેલ્ક્યુલેટેડ વેલ્યુ ઇઝ લેસ એન્ડ પ્રેક્ટિકલ વેલ્યુ ઇઝ મોર. Same in the nickel, both are different. In copper, positive 0.34, plus 0.34. In the case of zinc, -0.76, reduction potential of zinc -0.76. For copper, Cu plus 2 gains 2 electron gives Cu. Reduction potential is plus 0.34 volt. Here variation you can see in cobalt and nickel. હવે કોપર સિવાય જે ફર્સ્ટ સિરીઝ છે બધાના રિડક્શન પોટેન્શિયલ નેગેટિવ છે, એટલે ગેઇનિંગ નેચર ઓફ ઇલેક્ટ્રોન લેસ છે, પણ કોપર નું ગેઇનિંગ નેચર ઇઝ હાઈ છે. યસ, ઓબ્ઝર્વડ એન્ડ કેલ્ક્યુલેટેડ, એટલે પ્રેક્ટિકલ વેલ્યુ એન્ડ થિયરેટિકલ વેલ્યુ નો વેરિએશન આપેલું છે, પ્લસ 2 ટુ પ્લસ 1 ઓફ ધી એલિમેન્ટ્સ, પ્લસ 2 ઇન્ટુ 0, એટલે ટિટેનિયમ ટુ ઝિંક માટે આપેલું છે. યસ, ધ યુનિક બિહેવિયર ઓફ કોપર હેવિંગ પોઝિટિવ રિડક્શન પોટેન્શિયલ, વી ડિસ્કસ્ડ કોપર નો રિડક્શન પોટેન્શિયલ પોઝિટિવ છે, બાકીના બધા એલિમેન્ટ નો નેગેટિવ છે, એટલે કોપર નો રિડક્શન પોટેન્શિયલ ઇઝ પ્લસ 0.34 વોલ્ટ. એકાઉન્ટ ફોર ઇટ્સ ઇન એબિલિટી ટુ લાઇબ્રેટ હાઇડ્રોજન ફ્રોમ એસિડ, એટલે કોપર છે એ HCl માંથી હાઇડ્રોજન લાઇબ્રેટ નહીં કરી શકે, બીકોઝ રિડક્શન પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન એ 0 છે, તેનો પ્લસ 0.34 વોલ્ટ છે, તો કોપર નું રિડક્શન થાય એચ પ્લસ નું ના થાય, અને રિડક્શન પોટેન્શિયલ કોપર નો મોર છે, હાઇડ્રોજન રિલીઝ નહીં થાય એસિડ માંથી, આની રિડક્શન પોટેન્શિયલ 0 છે, કોપર નો પ્લસ છે, તો આનો રિડક્શન પોટેન્શિયલ આવી છે ને, તો જેનો રિડક્શન પોટેન્શિયલ આવ્યો હોય એનું રિડક્શન થાય તો હાઇડ્રોજન અહીંથી લાઇબ્રેટ નહીં થાય. Only oxidizing acid, nitric acid and hot concentrated sulfuric acid with copper, HCl નું કામ નથી, copper metal only highly concentrated HNO3 હોય, highly
concentrated sulfuric acid also reacts with the acid being reduced. So high energy of transform copper to copper plus 2 is not balanced by the hydration enthalpy. એટલે સીયુ માંથી સીયુ પ્લસ ટુ આયન બને તો એની આયનાઇઝેશન એન્થાલ્પી પછી એનું જે હાઇડ્રેશન એન્થાલ્પી છે એ બે કમ્પેન્સેટ બેલેન્સ થતું નથી એટલે આયનાઇઝેશન એન્થાલ્પી વેરી હાઈ છે એની હાઇડ્રેશન એન્થાલ્પી કરતા યસ એટલે બેલેન્સ ન થાય જનરલી શું હોય આયનાઇઝેશન એન્થાલ્પી હાઇડ્રેશન એન્થાલ્પી સેમ હોય તો અહીંયા જેટલી એનર્જી આપવી પડે એટલે રિલીઝ થઈ જાય રિલીઝ એનર્જી અહીં ઇલેક્ટ્રોન ઇઝીલી રિમૂવ કરી શકે ધ જનરલ ટ્રેન્ડ ટુવર્ડ લેસ વેલ્યુ એક્રોસ ધ સિરીઝ ઇઝ રિલેટેડ ટુ ધ જનરલ ઇન્ક્રીઝ ઇન ધ સમ ઓફ ધ ફર્સ્ટ એન્ડ સેકન્ડ આયનાઇઝેશન એન્થાલ્પી એટલે કોઈ એલિમેન્ટ લઈએ તેની ફર્સ્ટ અને સેકન્ડ આયનાઇઝેશન એન્થાલ્પીનું એડિશન કરશું તો મેટલ માંથી એમ પ્લસ વન થાય અને પ્લસ વન માંથી પ્લસ ટુ થાય સો ફર્સ્ટ આયનાઇઝેશન એન્થાલ્પી અને સેકન્ડ એ બેનું ટોટલ કરવાથી મળશે ઇટ ઇઝ ઇન્ક્રીઝિંગ ટુ નોટ ધેટ ધ વેલ્યુ ઓફ રિડક્શન પોટેન્શિયલ ફોર મેંગેનીઝ નિકલ એન્ડ ઝિંક આર મોર નેગેટિવ ધેન એક્સપેક્ટેડ ફ્રોમ ધી ટ્રેન્ડ એટલે ટિટેનિયમ ટુ વેનેડિયમ ક્રોમિયમ ઇન્ક્રીઝ થાય તો મેંગેનીઝમાં લેસ નેગેટિવ થઈ જાય પછી આયર્ન કોબાલ્ટ નિકલ સુધી ઇન્ક્રીઝ કોપર સુધી ઇન્ક્રીઝ પછી ઝિંકમાં ડિક્રીઝિંગ હોય છે નિકલમાં પણ ડિક્રીઝિંગ હોય છે નાવ વાય ઇઝ ક્રોમિયમ પ્લસ ટુ રિડ્યુસિંગ એન્ડ એમએન પ્લસ થ્રી ઓક્સિડાઇઝિંગ When both have D4 configuration, chromium plus 2 ion is reducing agent, Mn plus 3 oxidizing agent. From both configuration the D4, why? Chromium 24 number, argon 4s1 3d5, in chromium plus 2, 4s mathi 1 jai, D4 thase, in manganese 25, argon after 4s2 3d5 in the case of plus 3 what happens there 2 argon then 3d4 bema d4 check chatayo variation came cr plus 2 is reducing as its configuration changes from d4 to d3 એટલે પોતાનો ઓક્સિડેશન થાય ક્રોમિયમ પ્લસ ટુ માંથી પ્લસ થ્રી થાય એટલે 3d3 થાય ઇટ સેલ્ફ એક્સપિરિયન્સિસ ઓક્સિડેશન રિડ્યુસિંગ એજન્ટ વાય હાફ ફેલ T2G લેવલ થાય એટલે T2G અને બે EG હોય છે આ એક EG અને આ T2G છે આમાંથી રિમૂવ થઈ જાય એટલે સ્ટેબલ થાય T2G. On other end, the change of Mn plus 3 to plus 2. A plus 3 maadhi plus 2 thai. Le pote electron gain kare. Le D4 maadhi D5 thai. Pota no oxidation thai. Reduction. Le oxidizing agent ke vai. Half field configuration prapta kar se. Le D4 maadhi D5 thai. And D4 maadhi D5. 3 સ્ટેબલ હોય છે એટલે નાવ ઇન્ડેક્સ ક્વેશ્ચન 8.4 સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલ પ્લસ 2 ટુ એમ વેલ્યુ ફોર કોપર ઇઝ પોઝિટિવ 0.34 વોટ ઇઝ પોસિબલ રીઝન ફોર ધીસ કન્સિડર ઇટ્સ હાઈ એટોમાઇઝેશન એન્થાલ્પી એન્ડ લો હાઇડ્રેશન એન્થાલ્પી હિયર આન્સર ઇઝ ગિવન રિડક્શન પોટેન્શિયલ ઓફ ધી કોપર પ્લસ 2 ઇઝ 0.34 પ્લસ
reduction potential value of any metal depends on the following step. तीन step define करें. पहला तो metal ना थी gaseous atom में convert करिए, which is atomization enthalpy. Once it converted into gaseous state, पछी एमां इलेक्ट्रॉन रिमूव करिए एटले आयनाइजेशन एन्थालपी. एंड आयन व्हेन कम्स कॉन्टेक्ट टू वॉटर એટલે એટ્રેક્શન થી એનર્જી રિલીઝ થાય હાઇડ્રેશન એન્થાલ્પી. આ ત્રણ એન્થાલ્પી ની વેલ્યુ પર ડિપેન્ડ કરે. કોપર એસ હાઈ એન્થાલ્પી ઓફ એટોમાઇઝેશન, એની એટોમાઇઝેશન એન્થાલ્પી ખૂબ જ હાઈ છે. એન્ડ હાઈ વેલ્યુ ઓફ આયનાઇઝેશન એન્થાલ્પી અને લો વેલ્યુ ઓફ હાઇડ્રેશન એન્થાલ્પી, તો આ બે ની મોર પોઝિટિવ વેલ્યુ છે. સપોઝ 50 ને 30, 25 ને માઇનસ 10 હોય તો આનું કમ્પેન્સેટ ના થાય. 55 - 10 તો 45 થાય ને, એટલે એનું રિડક્શન પોટેન્શિયલ પોઝિટિવ આવશે. હાઇડ્રેશન એન્થાલ્પી ઇઝ લેસ ધેન ધ સમ ઓફ ફર્મ, એટલે આ બે પોઝિટિવ વેલ્યુ છે આ નેગેટિવ, પણ નેગેટિવ વેલ્યુ લેસ છે ને પોઝિટિવ વેલ્યુ બે મોર છે, એટલે ટોટલ વેલ્યુ પોઝિટિવ રહેશે. હાઇડ્રેશન એન્થાલ્પી ઇઝ લેસ ધેન સમ ઓફ એટોમાઇઝેશન એન્ડ આયોનાઇઝેશન ફર્સ્ટ એન્ડ સેકન્ડ. This make reaction difficult, therefore copper is positive reduction potential. Our index question here over. Now next point, another point in table number 8.4 we are going to discuss about the detailed reduction potential. Thermodynamic data is given in 8.4 table. Kilojoule. Some data is given. Titanium, vanadium, chromium, मैंगनीज, आयरन, कोबाल्ट, निकल, कॉपर एंड जिंक. यस एटोमाइजेशन एन्थालपी, એટલે ટિટેનિયમ સોલિડ હોય એમાંથી બધા પાર્ટિકલ્સ ગેસમાં કન્વર્ટ કરીએ, એટલે 469 કિલો જુલ છે. ફર્સ્ટ આયનાઇઝેશન એન્થાલ્પી 656, સેકન્ડ 1309 પ્લસ પ્લસ, હાઇડ્રેશન માઇનસ 1866. હવે આ જે એડિશન કરીએ એટલે રિડક્શન પોટેન્શિયલ વેલ્યુ માઇનસ આવશે. યસ નાવ ફોર વેનેડિયમ 515 650 11, આ માઇનસ છે, માઇનસ 1.18. ક્રોમિયમમાં એટમાઇઝેશન 398, સો માઇનસ. એટલે કહેવાનો મતલબ એ છે કે આયોનાઇઝેશન એન્થાલ્પી કરતાં હાઇડ્રેશન એન્થાલ્પી મોર હોય ત્યારે રિડક્શન પોટેન્શિયલ માઇનસ આવશે. ઇન ધ કેસ ઓફ કોપર હિયર આયોનાઇઝેશન એન્થાલ્પી ઇઝ વેરી હાઈ ધેન હાઇડ્રેશન એન્થાલ્પી, સો વેલ્યુ ઇઝ પોઝિટિવ. બાકીના બધા કેસમાં શું છે, આયોનાઇઝેશન એન્થાલ્પી કરતાં હાઇડ્રેશન એન્થાલ્પી મોર છે, એટલે ટોટલ વેલ્યુ નેગેટિવ આવશે. The stability of half-felt D subcell in Mn plus 2 and the completely felt configuration Zn plus 2 are related to their reduction potential value. In manganese, reduction potential is very less, minus 1.18, minus 0.6. But in the case of Zn plus 2, D 10 hold. In Mn plus 2, D 5. હાફ ફિલ્ડ અને ફૂલી ફિલ્ડ છે, એટલે એનું ગેઇનિંગ નેચર ખૂબ જ લેસ હોય. યસ એન્ડ રિલેટેડ ટુ રિડક્શન પોટેન્શિયલ ફોર નિકલ ટુ ધ હાઈએસ્ટ નેગેટિવ વેલ્યુ ઓફ હાઇડ્રેશન એન્થાલ્પી. નિકલની હાઇડ્રેશન એન્થાલ્પી નિયર અબાઉટ કોપર છે, એટલે એની વેલ્યુ નેગેટિવ હોય છે. ટ્રેન્ક ઇન પોટેન્શિયલ પ્લસ 3 × +2, ધીસ આર ધ +2 × 0. નાવ +3 × +2, વેન એવર અવર આયન ઇઝ ઇન +3 સ્ટેટ
and converting plus 2 means reduction. So Fe plus 3 ion gains electron and converting to plus 2. And examination of the reduction potential plus 3 into plus 2 value shows the varying trends. The low value of scandium reflect stability of scandium plus 3, which has a noble gas configuration. Yes, scandium shape, all the 3 electron is removed. This is scandium. In the scandium plus 3, 4s 0, 3d 0. એટલે નોબલ ગેસ જેવો કન્ફિગરેશન થઈ જાય એટલે એક ઇલેક્ટ્રોન ગેઇન કરીને પ્લસ ટુ નહીં બને, કારણ કે સ્કેડિયમ પ્લસ થ્રી ઇઝ ઓલરેડી સ્ટેબલ. લો વેલ્યુ ઓફ રિડક્શન પોટેન્શિયલ પ્લસ થ્રી ઇન્ટુ પ્લસ ટુ ઓફ ધી સ્કેડિયમ ડ્યુ ટુ સ્ટેબલ કન્ફિગરેશન લાઈક નોબલ ગેસ. ધ હાઈસ્ટ વેલ્યુ ઓફ ઝિંક is due to the removal of an electron from the stable 3d10 configuration of Zn plus 2. The comparatively high value of manganese nuclear, highest value for zinc, is due to the removal of an electron from the stable d10 configuration of Zn plus 2. એટલે ઝિંક છે પ્લસ થ્રી સ્ટેટ છે પોસિબલ નથી. રીઝન 4s2 3d10, આમાં થર્ડ ઇલેક્ટ્રોન છે એ d10 માંથી રિમૂવ કરવો પડે એટલે ઝિંક ઓનલી પ્લસ 2 આપે. એટલે Zn પ્લસ 3 હોય તો ઇઝીલી ગેઇન કરીને સ્ટેબલ બની જાય, Zn પ્લસ 2 બનશે એની વેલ્યુ હાઈ છે. ધ કમ્પેરેટિવલી હાયર વેલ્યુ ઓફ મેંગેનીઝ શોઝ ધેટ Mn પ્લસ 2 ઇઝ પર્ટિક્યુલરલી સ્ટેબલ. Whereas comparatively low value, yes, Mn shows that plus 2, the manganese plus 3 hoy, so configuration plus 3 ma 4s0 3d4 thai, so plus 2 thai, so 8 electron gain kari liye, the d5 configuration thai chhe N. Particularly stable way. Comparatively low value of Fe shows the extra stability of Fe plus 3. So Fe plus 3 nahi plus 2 banvano behavior nahi. Fe 26 che 4s2 3d6 1 electron be remove thai chai. Ane 93 Fe plus 3 che ema d5 configuration che highly stable che. હવે પ્લસ 2 બને તો d6 અનસ્ટેબલ થઈ જાય એટલે Fe પ્લસ 3 માંથી પ્લસ 2 નું બિહેવિયર લેસ છે. લો વેલ્યુ વેનેડિયમ ઇઝ રિલેટેડ ટુ ધ સ્ટેબિલિટી ઓફ વેનેડિયમ પ્લસ 2 હાફ ફિલ T2G. ઇન ધ કેસ ઓફ વેનેડિયમ એક્ચ્યુઅલી એટોમિક નંબર ઓફ વેનેડિયમ 23 આર્ગોન. વેનેડિયમ પ્લસ 2 હોય સો 3d3 4s0 થાય, પ્લસ 3 હોય તો 4s0 3d4 થાય. d3 એટલે T2g 3 હોય એ આપ ફિલ અને eg 2 વેકેન્ટ રહે તો પણ સ્ટેબલ આવે, અને d4 હોય તો એક eg માં જાય તો સ્ટેબિલિટી ડિક્રીઝ થઈ જાય. પ્લસ 3 માંથી પ્લસ 2 ઇઝીલી કન્વર્ટ થાય. લો વેલ્યુ ફોર વેનેડિયમ ઇઝ રિલેટેડ ટુ વેનેડિયમ પ્લસ 3 કરતા પ્લસ 2 મોર સ્ટેબલ હોય છે. લો વેલ્યુ ફોર વેનેડિયમ ઇઝ રિલેટેડ ટુ ધ સ્ટેબિલિટી ઓફ વેનેડિયમ પ્લસ 2. વેનેડિયમ પ્લસ 2 ઇઝ મોર સ્ટેબલ. આ ફેલ T2G એટલે T2G 3 હોય ઇઝી 2 હોય એમાં 3 માં 1 આવી જાય યુનિટ નંબર 9 ના. ડ્યુ ટુ ધેટ એટલે સ્ટેબિલિટી ડિપેન્ડ્સ અપોન ઇલેક્ટ્રોનિક કન્ફિગરેશન આયોનાઇઝેશન એન્થાલ્પી
atomization enthalpy, reduction potential value also. Now, stability of higher oxidation state, we will discuss about it in our next lecture. Till then, bye.